नमस्ते विद्यार्थी मित्रों, धोरण 9 विषय सामाजिक विज्ञान प्रकरण 2 प्रथम विश्वयुद्ध अने रशियन क्रांति भाग 2 में आज आपणे प्रथम विश्वयुद्धना परिबळों विषे जोवानुं छे। पण ए पहेला आपणे जे भाग 1 नी अंदर जोयुं हतुं के पश्चिम यूरोपना देशोनुं एशिया अने आफ्रिकाना देशोमां संस्थानो स्थापवानी हरोळ एना विषे थोड़ी माहिती मेळवी लईए के पश्चिम यूरोपना राष्ट्रोनी साम्राज्यवादी भूखने लीधे आ राष्ट्रोए साम्राज्यवादी भूख एटले के सत्ता विस्तार वधारवानी लालसा पश्चिम यूरोपना राष्ट्रोनी साम्राज्यवादी भूखने लीधे आ देशोए एशिया अने आफ्रिकाना देशोमां जई अने पोताना संस्थानो स्थाप्या अने पोतानी सत्तानो विस्तार कर्यो अने परिणामे यूरोपना जे विविध राष्ट्रो छे ए यूरोपना राष्ट्रो वच्चे एशिया अने आफ्रिकामां जे संस्थानो स्थापवानी एक हरीफाई शरू थाय छे। हवे पश्चिम यूरोपना आ संस्थान भूख्या देशोए एशिया अने आफ्रिकाना देशोमां जई अने पोताना संस्थानो स्थाप्या के सत्तानो विस्तार कर्यो जेने लीधे आ एशिया अने आफ्रिकाना देशोनुं आर्थिक सामाजिक अने सांस्कृतिक रीते एमनुं शोषण कर्युं एमने खूब मोटुं नुकसान पहोंचाड्युं हतुं અને જેને લીધે વિશ્વ રાજકારણમાં એક ખૂબ મોટું પરિવર્તન આવ્યું અને પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયાની બોલ્શેવિક ક્રાંતિ વગેરે જેવી મોટી ઘટનાઓનું પણ સર્જન થયું। તો હવે પશ્ચિમ યુરોપના રાષ્ટ્રોમાં સંસ્થાનવાદ વિશે જોઈએ કે એશિયા અને આફ્રિકામાં સંસ્થાનો સ્થાપવામાં પશ્ચિમ યુરોપના રાષ્ટ્રો મુખ્ય હતા। તેમણે પોતાના પાડોશી દેશોને પણ નહોતા છોડ્યા કે એશિયા અને આફ્રિકામાં પગપેસારો કર્યો, એશિયા અને આફ્રિકાના દેશોમાં તો પોતાના સામ્રાજ્યનો એમણે વિસ્તાર કર્યો જ છે, પણ સાથે સાથે પોતાના પાડોશી દેશોમાં પણ પોતે પોતાની સત્તાનો વિસ્તાર વધારે છે કે પોતાના હક્કો જમાવે છે કે સ્પેને નેધરલેન્ડ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ ઉપર પોતાની સત્તા સ્થાપી હતી, પરંતુ પાછળથી આ પ્રદેશો ફ્રાન્સે પડાવી લીધા હતા। એવી જ રીતે પોર્ટુગીઝ શાસક બિનવારસ મૃત્યુ પામતા, એટલે કે પોર્ટુગીઝ રાજાને કોઈપણ સંતાન ન હોવાને લીધે એ પોર્ટુગીઝ શાસક બિનવારસ મૃત્યુ પામ્યો, જેને લીધે સ્પેનના રાજાએ લોહીના સંબંધના નાતે પોર્ટુગલ ઉપર પોતાની સત્તા સ્થાપી। આમ એ સમયે 6 દાયકાઓ સુધી વિવિધ યુરોપિયન દેશોમાં સત્તા સ્થાપવાનો ઇજારો એકમાત્ર સ્પેન પાસે રહ્યો હતો। એ જ રીતે ફ્રાન્સ અને ઓસ્ટ્રિયાની પ્રદેશ ભૂખનો શિકાર ઇટાલી અને જર્મની બન્યા, એટલે કે ફ્રાન્સે ઇટાલી ઉપર અને ઓસ્ટ્રિયાએ જર્મનીના કેટલાક પ્રદેશો ઉપર પોતાની સત્તા સ્થાપી દીધી। હવે આ યુરોપના રાષ્ટ્રો ધીમે ધીમે એશિયા અને આફ્રિકાના દેશો તરફ આગળ વધે છે, ત્યાં સુધીમાં તો યુરોપના જે રાષ્ટ્રો પોતાના પાડોશી રાષ્ટ્રોના સત્તા હેઠળ હતા એમણે ત્યાં સુધીમાં તો આઝાદી મેળવી લીધી હતી, પરંતુ આ રાષ્ટ્રોએ શું કર્યું તો પોતાના અગાઉના માલિકોના જે માર્ગ અપનાવ્યો હતો એ માર્ગ અપનાવી અને એમણે પણ એશિયા અને આફ્રિકાના દેશોમાં સંસ્થાનો સ્થાપવાની હરોળમાં આગળ વધ્યા। આમ વિવિધ યુરોપિયન દેશોમાં એશિયા અને આફ્રિકાના દેશોમાં સંસ્થાનો સ્થાપવાની સ્પર્ધા શરૂ થાય છે। એમાં હવે આપણે જોઈશું એશિયામાં સંસ્થાનવાદ કે ઇંગ્લેન્ડે ભારતમાં પગદંડો જમાવ્યો। હવે ઇંગ્લેન્ડે ભારતમાં પગદંડો કેવી રીતે જમાવ્યો એ આપણે જોયું કે વાસ્કોદગામાએ ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો, એ પછી વિવિધ યુરોપિયન પ્રજા ભારતમાં આવી। હવે આ બધી યુરોપિયન પ્રજાને મળેલી સફળતા જોઈ અને ઇંગ્લેન્ડથી અંગ્રેજો આવ્યા અને અંગ્રેજોએ 1757માં કે સિરાજુદ્દોલા સાથે પ્લાસીનું યુદ્ધ કર્યું અને 24 પરગણાની જાગીરી મેળવી। ત્યારબાદ 1764માં તેમણે બક્સરનું યુદ્ધ કર્યું અને બંગાળા, બિહાર અને ઓરિસ્સામાં દિવાની એટલે કે જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા પ્રાપ્ત કરી અને એના પછી 1857માં સ્વાતંત્ર્ય સંગ્રામ થયો અને એ પછી કે જ્યાં જ્યાં એમણે પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા ત્યાં કંપની શાસનની જગ્યાએ બ્રિટિશ સામ્રાજ્યની એમણે સ્થાપના કરી દીધી। આ રીતે ઇંગ્લેન્ડે ભારતમાં પોતાનો પગદંડો જમાવ્યો એટલે કે પોતાની સત્તાને મજબૂત કરી। હવે ભારતમાં પગદંડો જમાવ્યા પછી ભારતના પાડોશી દેશો શ્રીલંકા, મ્યાનમાર અને માલદીવ વગેરે જેવા દેશોમાં પણ પોતાની સત્તાને મજબૂત બનાવે છે। ત્યારબાદ ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે અફીણનો વેપાર શરૂ થાય છે અને આ અફીણના વેપારને લીધે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે
1842 ના અરસામાં અફીણ વિગ્રહ થાય છે કે જે અફીણને જે વેપારને લઈને યુદ્ધો થાય છે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે, જે ઇતિહાસમાં અફીણ વિગ્રહના નામે જાણીતા થયા. હવે આ અફીણ વિગ્રહમાં ચીનનો પરાજય થાય છે અને ચીનનો પરાજય થતાં કે ઇંગ્લેન્ડને ચીનના વધુ 5 બંદરો વેપાર માટે મળે છે, એટલે કે ચીનના વધુ 5 બંદરો એ ઇંગ્લેન્ડની સત્તા હેઠળ આવી જાય છે. ભારતનો 7,570 કિલોમીટર લાંબો દરિયા કિનારાનો લાભ એ ઇંગ્લેન્ડને વેપાર માટે મળેલો જ છે, પણ એની સાથે સાથે હવે ચીનના જે સમુદ્ર કિનારે આવેલા મોટા 5 બંદરો છે એ પણ ઇંગ્લેન્ડને વેપાર માટે મોકળાશ મળી જાય છે, જેને લીધે ઇંગ્લેન્ડે ખૂબ જ પોતે આ દેશોનું શોષણ કરી અને પોતાની જે સમૃદ્ધિ છે એ સમૃદ્ધિમાં વધારો કર્યો. હવે ઇંગ્લેન્ડને મળેલી સફળતા જોઈ અને ત્યારબાદ આ ઇંગ્લેન્ડને મળતી સફળતા જોયા પછી કે રશિયા છે, જાપાન છે, જર્મની છે, બેલ્જિયમ અને અમેરિકાએ પણ ચીન ઉપર પોતાના વેપારી અને રાજકીય અધિકારો મેળવ્યા. હવે એની સાથે સાથે કે પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં ખનિજ તેલ મળી આવતું હતું, જેને લીધે આ યુરોપિયન દેશોની જો વાત કરીએ તો જે ઇંગ્લેન્ડ છે, જર્મની છે, રશિયા છે અને અમેરિકા છે, આ મુખ્ય રાષ્ટ્રોએ ઈરાન, ઇરાક, કુવેત, સાઉદી અરેબિયા અને બહેરીનમાં પોતાની તેલ કંપનીઓ સ્થાપી. આમ એશિયાના વિવિધ દેશોમાં તેમણે પોતાની જે સત્તા છે એને મજબૂત બનાવી. એના પછી આપણે જોઈએ કે આફ્રિકામાં સંસ્થાનવાદ, કે આફ્રિકામાં સૌ પ્રથમ આફ્રિકાના દક્ષિણ ભાગમાં ડચ પ્રજાએ પોતાના સંસ્થાનો સ્થાપ્યા અને આ સંસ્થાનો સ્થાપ્યા પછી ડચ પ્રજાને ત્યાં સફળતા મળે છે. ત્યારબાદ ઇંગ્લેન્ડે કેપમાં અને ફ્રાન્સે ઉત્તર આફ્રિકાના અલ્જીરિયામાં પોતાના વેપારી સંસ્થાનો સ્થાપ્યા. ઔદ્યોગિક ક્રાંતિને કારણે કે કાચા માલની પ્રાપ્તિ માટે અને તૈયાર માલના વેચાણ માટે આફ્રિકાના બજારો આ યુરોપના દેશોને વધુ અનુકૂળ આવે છે, કે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ ગઈ છે, જેને લીધે આફ્રિકામાંથી કાચા માલની પ્રાપ્તિ માટે અને તૈયાર માલના વેચાણ માટે આફ્રિકાના બજારો યુરોપિયન દેશોને વધુ અનુકૂળ આવે છે, જેને લીધે હવે બાકી રહેલા જે યુરોપિયન દેશો છે એ પણ એક પછી એક હવે આફ્રિકા તરફ પ્રયાણ કરે છે. કે બેલ્જિયમના રાજા લિયોપોન્ડે આફ્રિકાના વિશાળ વિસ્તાર એવા કોંગો ઉપર પોતાની સત્તા સ્થાપે છે. એના પછી ઇંગ્લેન્ડે કેપમાં તો પોતાની સત્તા સ્થાપી છે, પણ ત્યાર પછી ઇંગ્લેન્ડે ઇજિપ્ત, પૂર્વ આફ્રિકાના કેટલાક પ્રદેશો અને દક્ષિણ આફ્રિકાના કેટલાક પ્રદેશો ઉપર પોતાની સત્તા જમાવે છે. ફ્રાન્સ છે, એણે પોતે ઉત્તર આફ્રિકાના અલ્જીરિયામાં પોતાની સત્તા સ્થાપી છે, પણ એના પછી તે ટ્યુનિશિયા, મોરોક્કો અને પશ્ચિમ આફ્રિકાના કેટલાક પ્રદેશો ઉપર પોતાની સત્તા જમાવે છે. એવી જ રીતે જર્મની પણ પૂર્વ આફ્રિકા અને પશ્ચિમ આફ્રિકાના કેટલાક પ્રદેશો ઉપર પોતાની સત્તા જમાવે છે અને ઇટાલીએ રાતા સમુદ્રની આસપાસના આફ્રિકન પ્રદેશો ઉપર પોતે સત્તા જમાવે છે. હવે સ્પેન અને પોર્ટુગલ પણ બાકી રહેતા નથી, સ્પેન અને પોર્ટુગલ પણ આફ્રિકાના કેટલાક પ્રદેશો ઉપર પોતાની સત્તા સ્થાપે છે. આમ આફ્રિકાના વિવિધ પ્રદેશો ઉપર પોતાની સત્તા સ્થાપવાની હરીફાઈમાં ઉતરેલા યુરોપિયન દેશો વચ્ચે કે એક સંમેલનનું આયોજન કરવામાં આવે છે. 1884-85 એક પરિષદનું આયોજન કરવામાં આવે છે અને આ યુરોપિયન દેશો છે એ આફ્રિકાના વિવિધ પ્રદેશોને વહેંચી લે છે. આમ સમગ્ર આફ્રિકા ઉપર યુરોપના વિવિધ દેશોનું વર્ચસ્વ જામી જાય છે. હવે એક તરફ યુરોપના જે સંસ્થાન ભૂખ્યા દેશો છે એ એશિયા અને આફ્રિકાના પ્રદેશોમાં જઈ અને પોતાના સંસ્થાનો સ્થાપવા માટેના પ્રયત્નો કરતા હતા, તો બીજી બાજુ જર્મની અને ઇટાલીનું એકીકરણ થાય છે અને જર્મની છે એ ઔદ્યોગિકરણ, સંસ્થાનીકરણ અને વ્યાપારીકરણની હરોળમાં ઝંપલાવે છે, એની હરીફાઈમાં પડે છે. કે જર્મની છે એ ઔદ્યોગિકરણ, વ્યાપારીકરણ અને સંસ્થાનીકરણની હરીફાઈમાં ઝંપલાવે છે અને આમ ઝડપથી બદલાતા જતા આ પ્રવાહો વચ્ચે આ દેશોનું રાજકીય, આર્થિક અને સામાજિક શોષણ થાય છે અને જેને લીધે પ્રથમ વિશ્વયુદ્ધની ભૂમિકાનું સર્જન થાય છે. તો આ પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે અને કયા પરિબળોને લીધે થયું? તો આધુનિક વિશ્વની કેટલીક હૃદયદ્રાવક અને અવિસ્મરણીય ઘટનાઓ, હૃદયદ્રાવક એટલે કે એ સાંભળતા જ આપણને મનને
અશાંતિ અજંપો થાય એવી ઘટનાઓ અને અવિસ્મરણીય એટલે ક્યારેય પણ ન ભૂલી શકાય તેવી તો આધુનિક વિશ્વની કેટલીક હૃદય દ્વારક અને અવિસ્મરણીય ઘટનાઓમાં પ્રથમ વિશ્વયુદ્ધનો સમાવેશ કરવામાં આવે છે. આ વિશ્વયુદ્ધ છે એ કોઈ એક બે કારણોને લીધે નહોતું થયું, પણ એની પાછળ અનેક કારણો જવાબદાર, અનેક પરિબળો જવાબદાર છે જેના વિશે આપણે અત્યારે જોઈશું. તો પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ ક્યારે થયો? તો 1 ઓગસ્ટ 1914 રોજ થયો. એનું મૂળ કારણ શું હતું? તો જર્મનીને સેડાનના યુદ્ધમાં ફ્રાન્સને પરાજય આપ્યો અને જેને લીધે ફ્રાન્સે સંધિ કરવાની જરૂર પડી. આ ફ્રાન્સ અને જર્મની વચ્ચે થયેલી જે સંધિ છે એ ફ્રેન્કફર્ટની સંધિના નામે ઓળખાય છે. આ ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે પોતે ખૂબ મોટો યુદ્ધદંડ ચૂકવવો પડે છે અને એની સાથે સાથે પોતાના સમૃદ્ધ એવા પ્રદેશો આલ્સેન્સ અને લોરેન્સ કે જે જર્મનીને સોંપવા પડે છે. તો ફ્રાન્સ પોતે આ અપમાન નો બદલો ક્યારેય ભૂલી શકે તેમ ન હતું. એટલે એક યુદ્ધનો અંત આવે છે, એટલે કે જે સેડાનનું યુદ્ધ છે એનો અંત આવે છે, પણ એના અંતે કરવામાં આવેલી ફ્રેન્કફર્ટની સંધિ જે પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ બની જાય છે. તો એક યુદ્ધનો અંત આવે છે અને એક યુદ્ધનો જે અંત આવે છે એમાં જ બીજા ભાવિ યુદ્ધના બીજ રોપાઈ જાય છે. તો આવા કેટલા ઘણા બધા કારણો કે જે પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર છે, તો પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર પરિબળોમાં પહેલું છે આર્થિક પરિબળ. કે 19મી સદીમાં એશિયા અને યુરોપના આફ્રિકા ના જે વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું હતું, કે યુરોપના દેશોએ 19મી સદીમાં એશિયા અને આફ્રિકાના દેશો ઉપર પોતાનું વિશાળ સામ્રાજ્ય જમાવ્યું હતું અને પોતાના સંસ્થાનોનું આર્થિક રીતે શોષણ કર્યું હતું. કે યુરોપના દેશોએ કેટલાક આફ્રિકાના દેશો અને એશિયાના દેશો ઉપર પોતાના સંસ્થાનો સ્થાપ્યા, વેપારના બહાને આવ્યા, પોતાની સત્તાનો વિસ્તાર કર્યો અને વ્યાપારના બહાને આ દેશોનું આર્થિક રીતે શોષણ કર્યું અને યુરોપના દેશો પોતાના આ જે સંસ્થાનો સ્થાપેલા દેશો છે ત્યાં સત્તા જમાવી એમનું શોષણ કરી અને પોતે સમૃદ્ધ બને છે. હવે ઔદ્યોગિક ક્રાંતિને લીધે અને સંસ્થાનવાદનો ઝડપી ફેલાવો થઈ રહ્યો છે. તો ઔદ્યોગિક ક્રાંતિ અને સંસ્થાનવાદના ઝડપી ફેલાવાને લીધે યુરોપમાં પુષ્કળ કાચા માલની જરૂર પડે છે. તો 19મી સદીની છેલ્લી 25મી સદીમાં યુરોપના જે વિવિધ રાષ્ટ્રો વ્યાપાર ધંધો કરતા હતા અને બીજા રાષ્ટ્રો ઉપર પોતાનું અસ્તિત્વ જમાવી બેઠા હતા એમાં ઇંગ્લેન્ડ મોખરે હતું. પરંતુ 19મી સદીની છેલ્લી 25મી સદી એટલે કે 1875 પછીનો જે 25 વર્ષનો સમયગાળો છે તે, તો 19મી સદીની છેલ્લી 25મી સદીમાં જર્મનીએ એશિયા અને આફ્રિકાના બજારોમાં હરીફાઈ માટે ઉતરે છે અને ઇંગ્લેન્ડ કરતાં સસ્તા ભાવે તે પોતે માલ વેચે છે, કે કાચો માલ સસ્તા ભાવે ખરીદે છે અને એવી જ રીતે તૈયાર થયેલો માલ પણ પોતે અહીંયા સસ્તા ભાવે વેચે છે. કે ઇંગ્લેન્ડની જે હરીફાઈમાં એ ઉતરે છે અને ઇંગ્લેન્ડ કરતાં એશિયા અને આફ્રિકાના બજારોમાં જર્મની છે એ ઇંગ્લેન્ડના બજારો તોડવા માટે સસ્તા ભાવે અહીંયા માલ વેચે છે, જેને લીધે ઇંગ્લેન્ડ અને જર્મની વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા સર્જાય છે અને યુદ્ધનું વાતાવરણ સર્જાય છે. એના પછી બીજો છે લશ્કરવાદ, કે યુરોપના રાષ્ટ્રોમાં પ્રાદેશિક વિસ્તાર માટેની જે હરીફાઈ શરૂ થઈ છે એના માટે લશ્કરી બળ હોવું એ ખૂબ જ આવશ્યક છે. કે પોતાના જે યુરોપના રાષ્ટ્રો છે એમને પોતાના પાડોશી રાષ્ટ્રોનો પણ ભય સતાવતો હતો, કે પોતાના પાડોશી રાષ્ટ્રો ક્યારે પોતાની ઉપર ચઢાઈ કરશે અને સત્તાને આંચકી લેશે એવી પણ એમને બીક રહેતી હતી. એટલે યુરોપના રાષ્ટ્રોમાં પ્રાદેશિક વિસ્તાર માટેની જે હરીફાઈ શરૂ થઈ છે તેને લીધે એમના લશ્કરી જે બળ છે એ આવશ્યક અને જરૂરી બને છે. ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, ઓસ્ટ્રિયા અને રશિયા વગેરે રાષ્ટ્રોએ પોતાની સૈન્યની તાકાતમાં વધારો કરે છે અને એની સામે ઇટાલી, જર્મની અને જાપાન જેવા રાષ્ટ્રો છે એ પોતાના રાષ્ટ્રમાં લશ્કરી તાલીમ ફરજિયાત કરી દે છે અને આ લશ્કરી તાલીમ ફરજિયાત બનાવી અને પોતાના લશ્કરમાં તેઓ વધારો કરે છે અને સ્વરક્ષણના બહાના હેઠળ, કે પોતાના રાષ્ટ્રોના રક્ષણના બહાના હેઠળ તેઓ શસ્ત્રોનું વધુને વધુ ઉત્પાદન કરવા લાગે છે. આમ લશ્કરવાદને ઉત્તેજન મળે છે અને જેને લીધે આર્થિક સ્પર્ધાઓમાં લશ્કરી સ્પર્ધા ઉમેરાય છે અને જેમાંથી
विश्वयुद्ध के प्रथम विश्वयुद्धनो निर्माण थाय छे। एना पछी छे जूथबंदी अने गुप्त संधिओ के प्रथम विश्वयुद्ध माटे जे सर्जन थयुं छे एनी माटे गुप्त संधिओ अने जे आ जूथबंदी छे ए पण खूब ज अगत्यनो भाग भजवे छे। आ समय दरमियान विश्व बे जूथमां वेचाई गयुं हतुं, एक तरफ जर्मनी, ऑस्ट्रिया, हंगेरी, बल्गेरिया અને તુર્કસ્તાનનું જૂથ હતું, તો બીજી બાજુ ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા અને જાપાનનું જૂથ હતું। આ બંને જૂથો વચ્ચે એકબીજા પ્રત્યે શંકા, કુશંકા, ઈર્ષ્યા, વેરભાવ, ભય, તિરસ્કાર વગેરેની લાગણી જન્મે છે અને આ જૂથબંધી કે ગુપ્ત સંધિ જેને લીધે પણ પ્રથમ વિશ્વયુદ્ધનું નિર્માણ થાય છે। એના પછી છે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના કે બેલ્જિયમ અને ગ્રીસની સ્વતંત્રતા અને ઇટાલી અને જર્મનીનું એકીકરણ થાય છે, જેને લીધે રાષ્ટ્રવાદને ઉત્તેજન મળે છે કે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના યુરોપિયન રાષ્ટ્રોમાં જન્મે છે। બેલ્જિયમ અને ગ્રીસ એ બંને સ્વતંત્ર થાય છે, પોતાના યુરોપીય રાષ્ટ્રોની તેઓ સત્તા હેઠળ હતા તો પોતે આઝાદી મેળવી લે છે। એવી જ રીતે બીજી બાજુ ઇટાલી અને જર્મનીનું એકીકરણ થાય છે, જેને લીધે રાષ્ટ્રવાદની ભાવનાને ઉત્તેજન મળે છે અને રાષ્ટ્રવાદની ભાવના એ ઉગ્ર સંકુચિત સ્વરૂપ ધારણ કરે છે। એટલે કે યુરોપના રાષ્ટ્રોમાં રાષ્ટ્રવાદની ભાવનાને ધીમે ધીમે વેગ મળતો જાય છે અને એની સાથે સાથે કે આર્થિક ઈર્ષ્યાઓ, ખેંચતાણો, પ્રતિસ્પર્ધા, સામ્રાજ્યવાદ આ યુરોપના રાષ્ટ્રોમાં વધી ગયો હતો। એકબીજાના રાષ્ટ્રોના જે હિતો હતા એ ટકરાવા લાગ્યા કે ઈર્ષ્યા છે, શંકા કુશંકા છે, ભયનું વાતાવરણ છે, જેને લીધે રાષ્ટ્રોના જે વિચારો હતા એ મળતા આવતા નથી, જેને લીધે એ રાષ્ટ્રોના વચ્ચે જે ટકરાવ છે એ ટકરાવ શરૂ થઈ જાય છે અને યુરોપના અગ્રગણ્ય રાષ્ટ્રોએ પોતાની પ્રજાને દેશભક્તિના પાઠો શીખવ્યા છે કે પોતાના દેશ પ્રત્યે પ્રેમ અને બીજા રાષ્ટ્રો પ્રત્યે અવગણના એવા એમને પાઠો ભણાવવામાં આવ્યા છે। એમાંય જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજો કે જે જર્મનીમાં શાસન કરતો હતો એણે પોતાના જર્મનીમાં કે રાષ્ટ્રવાદની ભાવનાને વધુ ને વધુ ઉત્તેજન આપ્યું। એટલે જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજાને ઉગ્ર રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદના પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે। તે ખૂબ જ મહત્વકાંક્ષી હતો અને આ જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજો એ વિશ્વ પ્રભુત્વની ભાવનામાં માનતો હતો અને એણે પોતાની લશ્કરી તાકાતથી તે પોતાનું ધાર્યું કરાવવામાં પણ માનતો હતો અને જર્મનીની જેમ અન્ય રાષ્ટ્રોમાં પણ યુદ્ધની ભાવના ફેલાઈ અને યુદ્ધ એ જ કલ્યાણની નીતિએ જોર પકડ્યું અને જે પ્રથમ વિશ્વયુદ્ધમાં પરિણામ્યું। એના પછી છે કે વર્તમાનપત્રોનો ફાળો કે યુરોપના વિવિધ રાષ્ટ્રોમાં આ જે રાષ્ટ્રવાદની ભાવના છે કે પ્રથમ વિશ્વયુદ્ધ છે એના સર્જનમાં આ વર્તમાનપત્રોનો ફાળો પણ ખૂબ જ મહત્ત્વનો રહ્યો છે। પરસ્પર આકરા ઉશ્કેરણીજનક અને અતિશયોક્તિ ભર્યા કે એકબીજા ઉપર જે પ્રત્યાઘાતો આપવામાં આવે છે એ પ્રત્યાઘાતો આકરા હતા અને જૂઠા લખાણો વર્તમાનપત્રોમાં છાપવામાં આવતા હતા। હરીફ દેશો વિરુદ્ધ ઝેર ઓકવામાં આવતું હતું, જેને લીધે યુરોપના રાષ્ટ્રોમાં કે યુદ્ધની નીતિ એણે જોર પકડ્યું હતું અને છેલ્લું છે કે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન કે આ જે સામ્રાજ્યવાદનો વિસ્તાર થયો છે, રાષ્ટ્રવાદની જે ભાવનાનો ફેલાવો થયો છે, પોતાના રાષ્ટ્રો પ્રત્યે પ્રેમ અને અન્ય રાષ્ટ્રો પ્રત્યે અવગણના આ જે બધું લોકો વચ્ચે ગયું છે અને એમાંય વર્તમાનપત્રોનો ફાળો વિશેષ રહ્યો છે, જેને લીધે સત્તાસ્થાને બેઠેલા લોકો શાંતિ સ્થાપવામાં કે સમજાવટ કરવામાં પોતે નિષ્ફળ નીવડે છે અને પ્રથમ વિશ્વયુદ્ધનું સર્જન થાય છે। એના પછી છે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન કે યુદ્ધમાં હવે યુદ્ધ એ જ કલ્યાણ છે, યુરોપમાં આ નીતિ જોર પકડે છે। મહાન લેખક ટ્રિટસ્કે પોતે સિદ્ધાંત રજૂ કરે છે કે શક્તિમાનને જ જીવવાનો હક છે અને યુદ્ધ એ રાષ્ટ્રીય જરૂરિયાત છે અને એની સાથે સાથે નીત્સે નામના લેખક એ યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવે છે અને જેને લીધે આ પ્રથમ વિશ્વયુદ્ધનું સર્જન થાય છે। ઓસ્ટ્રિયાના એ જ સમય દરમિયાન કે ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેમની પત્નીની ઓસ્ટ્રિયાના પાટનગરમાં એમની હત્યા કરવામાં આવે છે કે સર્બિયાની ઉગ્રવાદી સંસ્થાના સભ્યએ એમની ગોળી મારીને
हत्या करी। हवे आ ऑस्ट्रियाना राजकुमार अने तेमनी हत्या पाछळ सर्बियानो हाथ होवानो ऑस्ट्रिया जणावे छे अने गुनेगारने 48 कलाक मास के ऑस्ट्रिया सामे हाजर थवानुं जाहिरनामुं बहार पाड़े छे। परंतु सर्बिया पोते एम जणावे छे के आ घटना पाछळ अमारो कोई हाथ नथी अने आ घटनानी अमने कोई पण प्रकारनी माहिती नथी एवुं जणावे छे, जेने लीधे ऑस्ट्रिया पोते सर्बिया सामे युद्ध जाहिर करे छे अने छेवटे आ विविध परिबळोने अंते कि 1 ऑगस्ट 1914 रोज प्रथम विश्वयुद्धनो प्रारंभ थई जाय छे। तो आम प्रथम विश्वयुद्ध कोई एक के बे कारणों माटे नहीं, परंतु आ जे आपणे अहींया समझ्या ए विविध परिबळों ની પરિણામે પ્રથમ વિશ્વયુદ્ધનું સર્જન થયું છે અને જેમાં ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેમની પત્નીની હત્યા થઈ અને ઓસ્ટ્રિયાએ જે સર્બિયા સામે યુદ્ધ જાહેર કર્યું એનાથી જ પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ થઈ જાય છે। તો હવે પછી જે આગળનું જે ચેપ્ટર પ્રકરણ છે કે પ્રથમ વિશ્વયુદ્ધની ઘટના, પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો વિશે આપણે આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું।